હેલો એવરીવન, વેલકમ ટુ માય ચેનલ. તો આજે આપણે બનાવવાના છે નાસ્તા માટે એકદમ નવી જ રીતે ઘઉંના લોટની ફરસી પૂરી. તો એના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે. 2 ચમચી આપણે ચાનો લોટ લઈશું. 2 ચમચી સફેદ તલ લઈશું. 1 ચમચી જીરું લઈશું. થોડીક હળદર નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. અડધી ચમચી લાલ મરચું પાવડર નાખશું. 2 ચમચી કસ્તુરી મેથી લઈશું. એને આ રીતે સહેજ મસળીને નાખશું. હવે આમાં મોણ દેવા માટે મેં અહીંયા અડધો કપ તેલ લીધું છે. પૂરીમાં મોણ સરખું એવું દેવાનું હોય છે. આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરખું એવું મોણ દઈ દીધું છે. આ રીતે મુઠ્ઠી વળે એટલું આપણે મોણ દેવાનું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. થોડું થોડું કરીને પાણી નાખશું અને આનો કઠણ લોટ બાંધવાનો છે. જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો હવે આપણે એક લુઓ લઈ લઈએ. અહીંયા મેં સહેજ મોટો લુઓ લીધો છે. આ રીતે આપણે પહેલાં મોટી પૂરી વણી લઈએ. તો પૂરીની થિકનેસ આ રીતે રાખવાની છે. હવે આપણે એક ગ્લાસના મદદથી શેપ આપી દઈએ જેથી આપણી પૂરી ફટાફટ બની જાય. તો આ રીતે કપાઈ ગયા પછી એની સાઈડની કોર કાઢી લઈએ અને એને પાછી આપણે વણી લઈશું. અને હવે આપણે પૂરીમાં આ રીતે કાણા પાડી દઈએ. અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ આવી જાય એટલે આપણે પૂરી તળી નાખવાની છે. આ રીતે જેટલી સમાય એટલી પૂરી નાખી દેવાની. તો અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પૂરીને આપણે મીડિયમ ગેસ ઉપર તળવાની છે. તો આ રીતે આપણે પૂરીને પલટી લેવાની. તો પૂરી તળાય ત્યાં સુધી અમારા આ વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો આપણે પૂરીને ગોલ્ડન બ્રાઉન કલરની તળવાની છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે પૂરીને કાઢી લઈએ. તેલ નિતારીને કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બધી પૂરીને તળી લઈશું. તો તૈયાર છે આપણી ઘઉંના લોટમાંથી બનેલી ફરસી પૂરી. તો અમને નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. અને અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ.